and never miss a video from the Aesthetic Clinics and Dr. DEBRAJ Shome. હેલો, મારું નામ ડૉક્ટર સપના વડેરા છે. હું એક ફેશિયલ પ્લાસ્ટિક અને ફેશિયલ કોસ્મેટિક સર્જન છું. હું અટેચ છું ધી એસ્થેટિક ક્લિનિક્સ નામના એક સંસ્થા સાથે એઝ અ કન્સલ્ટન્ટ. ધી એસ્થેટિક ક્લિનિક્સના ઓલ ઓવર ઇન્ડિયા મલ્ટિપલ સેન્ટર્સ છે. આજે અમે જે પ્રોસિજરના બારામાં વાત કરવાના છે એનું નામ છે હેર ટ્રાન્સપ્લાન્ટેશન. હેર ટ્રાન્સપ્લાન્ટેશન સાંભળવામાં ખૂબ ડિફિકલ્ટ લાગે છે, ખૂબ ટેકનિક સેન્સિટિવ લાગે છે, ડેફિનેટલી છે, પણ અમારા સેન્ટરમાં બહુ રૂટીનલી પ્રેક્ટિસ થાય છે. હેર ટ્રાન્સપ્લાન્ટ એક એવું પ્રોસિજર છે જ્યાં આગળ તમારા સામેના ફ્રન્ટના વાળ મિસિંગ હોય, હેર મિસિંગ હોય, તો અમે પાછળના હિસ્સાથી યા બિયર્ડના એરિયાથી હેર લઈને આગળ એને ગ્રાફ્ટ કરી શકીએ છીએ. બહુ રૂટીન પ્રોસિજર છે. અગર તમે ખૂબ બધા ફિલ્મ સ્ટાર્સને જોયું હશે જે લોકોના પહેલાં હેરફોલ થઈ રહ્યો હતો, વિઝિબલ હેર લોસ હતો, પણ આજની ડેટમાં એ લોકોના વાળ ખૂબ સરસ છે. એ બધા પ્રોસિજર એ બધું પોસિબલ છે બિકોઝ ઓફ હેર ટ્રાન્સપ્લાન્ટેશન પ્રોસિજર. અગર તમને એવું લાગે છે કે તમને એક નોન સર્જિકલ પ્રોસિજર ટ્રાય કરવી છે યા તમને હેર ટ્રાન્સપ્લાન્ટ જેવા સર્જિકલ પ્રોસિજર માટે નથી જવું, તો અમારા સેન્ટર પાસે એના માટે પણ સોલ્યુશન છે, જે છે QR678, જે એક નોન સર્જિકલ મોડેલિટી છે હેર લોસને ટ્રીટ કરવા માટે. તો તમને હવે એ લોસ્ટ હેર સાથે જીવવાની યા રહેવાની કોઈ જરૂરત નથી. ઇફ યુ હેવ એની ક્વેરીઝ, તમને કાંઈ પણ ડાઉટ હોય, તમને એક સર્જરી માટે જવું હોય યા તમને નોન સર્જિકલ પ્રોસિજર માટે જવું હોય, અમારા પાસે બધી ચીજોનું સોલ્યુશન છે. તો યુ કેન કોન્ટેક્ટ અસ એટ ધી એસ્થેટિક ક્લિનિક્સ. થેન્ક યુ.